મારે કશે પણ જવું હોય એમ તેમ ઘરની બહાર તો મને પ્રોબ્લેમ થતું, કારણ કે કોઈ પણ વ્યક્તિ ડાયરેક્ટ મારા હેરને જોઈને મને કમેન્ટ કરતો કે તારા હેર આટલા ઓછા થઈ ગયા, એમ છે તેમ છે. તો પછી મને થોડુંક ઓકવર્ડ ફીલ થતું, તો મેં વિચાર્યું કે આનું કંઈ ને કંઈ તો સોલ્યુશન કરવું જ પડશે. Boldness grade NW3A grafts 3024 technique IFUE after 12 months final remarkable results. હેલો મિત્રો, હું એક ટીચર છું. તો હું તમને મારા હેર ટ્રાન્સપ્લાન્ટ વિશે કંઈ કહેવા માગું છું. મને છેલ્લા 4 વર્ષથી હેરફોલનો પ્રોબ્લેમ હતો. તો મારે કશે પણ જવું હોય એમ તેમ ઘરની બહાર તો મને પ્રોબ્લેમ થતું, કારણ કે કોઈ પણ વ્યક્તિ ડાયરેક્ટ મારા હેરને જોઈને મને કમેન્ટ કરતો કે તારા હેર આટલા ઓછા થઈ ગયા, એમ છે તેમ છે. તો પછી મને થોડુંક ઓકવર્ડ ફીલ થતું, તો મેં વિચાર્યું કે આનું કંઈ ને કંઈ તો સોલ્યુશન કરવું જ પડશે. પછી મેં ગૂગલ, યુટ્યુબ ને બધી સાઇટ પર જઈને જોયું કે કઈ બેસ્ટ ક્લિનિક છે. તો મને હેર ફ્રી ને હેર ગ્લોના રિવ્યૂ સારા લાગ્યા. તો મેં ત્યાં જઈને ડૉક્ટરને મળ્યો. એમણે મને સારી સજેશન આપ્યું, એડવાઇસ આપ્યું કે તારે હેર ટ્રાન્સપ્લાન્ટ કરવું જોઈએ. તો મેં પછી મારા હેર ટ્રાન્સપ્લાન્ટની પ્રોસેસ શરૂ કરી. તો મારી આ અંદરની આ લાઈન છે બધી અંદર ચાલી ગઈ હતી. આ ક્લિનિકમાં એવું છે કે કોઈ સાઇટ સ્ટાફ દ્વારા હેર ટ્રાન્સપ્લાન્ટ કરવામાં નથી આવતો, ખુદ ડૉક્ટર જ હેર ટ્રાન્સપ્લાન્ટ કરે છે. તો મને સારું આ વસ્તુ એમનું સારું લાગ્યું કે એટલીસ્ટ મારું સારું હેર ટ્રાન્સપ્લાન્ટ થશે. અને હેર ટ્રાન્સપ્લાન્ટમાં સર્જરી દરમિયાન મને કોઈ જ પેઇન નથી થયું, એ વાતની મને ખુશી છે. ને પછી એના હેર ટ્રાન્સપ્લાન્ટ પછી ડૉક્ટરે મને કહ્યું કે તારે આ ફોલોઅપ કરવા પડશે, આ દવા લેવી પડશે. તો મેં એના માટે પણ બધી પરફેક્ટલી દવા લઈ લીધી. પછી સવારે કયું શેમ્પૂ નાખવાનું, સાંજે કઈ દવા લેવાની છે, એ બધું પરફેક્ટ થઈ ગયું. એનું રિઝલ્ટ પણ એકદમ પરફેક્ટ છે, તમે જોઈ જ શકો છો.